મુંદ્રાના માંડવી ચોકમાં એક ગઠિયો સોની વેપારીની ચાંદી અને રોકડ ભરેલ બેગ ઉઠાવી જતા ફફડાટ મચી ગયો હતો. વેપારીની નજર ચૂકવીને ચાંદીની બેગ ઉઠાવી જતા મુંદ્રા પોલીસ મથકે ફરિયાદ નોંધાવવાની કાર્યવાહી હાથ ધરાઈ હતી. આ તસ્કરીનો બનાવ સવારના 9:15 વાગ્યાના અરસામાં બન્યો હતો. માંડવી ચોકમાં રહેતા અને દીપાલી જ્વેલર્સ નામની દુકાન ધરાવતા કૃષ્ણકાંતભાઈ સોની પોતાના ઘેરથી દુકાને આવ્યા અને ચાંદી ભરેલો થેલો દુકાન બહાર મૂકીને શટરના તાળા ખોલતા હતા. તે સમયે દુકાન બહાર મૂકેલી ચાંદી ભરેલી બેગ લઈને ગઠિયો રફુ ચક્કર થઈ ગયો હતો. આ ઘટના અંગે મુંદ્રા પોલીસ મથકને જાણ કરાતા પોલીસ કાફલો પણ ઘટનાસ્થળે પહોંચ્યો હતો. આ બેગમાં અંદાજિત 1,00,000 રૂપિયાના દાગીના હોવાનું વેપારીએ જણાવ્યું હતું અને પોલીસ ફરિયાદ નોંધાવવાની કાર્યવાહી હાથ ધરાઈ હતી. આ ઘટના બાદ આસપાસના સોની વેપારીઓએ પણ વેપાર બંધ રાખીને ફરિયાદ માટે પોલીસ મથકે પહોંચ્યા હતા. વેપારીના જણાવ્યા મુજબ બેગની અંદર 2 કિલો ચાંદીનો જથ્થો હતો, જ્યારે 1,00,000ની રોકડ રકમ હતી. પોલીસે આ મામલે ફરિયાદની સાથે સીસીટીવીની મદદથી ઘટનાની તપાસ શરૂ કરી છે. આજે સવારે 9:15 વાગે દુકાન ખોલી છે અને દુકાનની બહાર હું સાફ સફાઈ કરતો હતો. તે દરમિયાન પાછળના બારણેથી કોઈક વ્યક્તિ સોના ચાંદીનો થેલો ભરેલો માલ ભરેલો થેલો ઉપાડી ગયેલ છે દુકાનની અંદર આવીને. આ થેલામાં 1,00,000 થી 1.25 લાખનો માલ હતો અને ચાંદીના દાગીના હતા. જોવા જો એક દિવસમાં ગઈ ભાઈ ક્યાંક આખું જગત થઈ ગયા. હા, અમે પોલીસ ફરિયાદ લખાવી છે ત્યાં અને અમારું આખું મુંદ્રા સોના ચાંદી વેપારી મંડળ ત્યાં અને અમારી જોડે ફરિયાદ લખાવવા માટે.